હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ। આજે આપણે એકદમ ટેસ્ટી અને સાથે હેલ્ધી દાલ ખીચડી બનાવવાના છીએ। તો રેસીપી એકદમ ઇઝી છે અને સાથે હેલ્ધી પણ છે, તો ઇઝીલી રેડી થઈ જાય છે। તો ચાલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો અત્યારે મેં 1 કપ જેટલી મિક્સ દાળ લઈ લીધી છે। આ દાળમાં અત્યારે મેં ફોતરાવાળી મગની દાળ સાથે 1 થી 2 ચમચી જેટલી મસૂર દાળ, 1 થી 2 ચમચી જેટલી ચણા દાળ અને 2 થી 3 ચમચી જેટલી તુવેર દાળ લઈ લીધી છે। હવે આ દાળમાં આપણે 1 કપ જેટલા ચોખા એડ કરવાના છે અને દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી લેવાના છે। હવે આ રીતે દાળ ચોખા મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે કોઈ પણ એક વાટકીના માપથી જેટલી આપણે ખીચડી બનાવી હોય તે પ્રમાણે માપ લઈ લેવાનું। અત્યારે મેં આ વાટકીના માપથી દાળ ચોખા લઈ લીધા છે અને હવે તેને 3 થી 4 પાણી વડે સારી રીતે ધોઈ લેવાના અને 10 મિનિટ માટે ખીચડીને પલાળી દેવાની છે। ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ્સ કટ કરી લેશું। અત્યારે મેં વેજીટેબલ્સમાં ગાજર, દૂધી, મકાઈ, બટેકા અને ફ્લાવર લઈ લીધા છે। તમે વટાણા હોય તો તમે એડ કરી શકો છો, અત્યારે મારી પાસે અવેલેબલ નથી। આ રીતે વેજીટેબલ્સને મોટા મોટા કટ કરીને જ લેવાના છે, નહીતર ખીચડી બાફતી વખતે વેજીટેબલ્સ બધા મેશ થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે। આ રીતના મોટા મોટા વેજીટેબલ્સ કટ કરીને પછી જ એડ કરવાના છે। હવે આપણે કુકરમાં બધા વેજીટેબલ્સને એડ કરી દઈશું અને સાથે આપણે જે ખીચડી ધોઈને રેડી કરી હતી તે આપણે પાણી કાઢી અને એડ કરી દેવાની છે। તો હવે પાણી કઈ રીતે એડ કરવાનું છે તે તમને જણાવી દઉં। જે વાટકીના માપથી તમે ખીચડી લીધી હોય તે વાટકીના માપથી જ આપણે પાણી એડ કરવાનું છે। અત્યારે મેં આ વાટકીના માપથી ખીચડી લીધી હતી તો હું 4 વાટકી જેટલું પાણી એડ કરી દઈશ અને જો તમારે વધારે ઢીલી ખીચડી જોતી હોય તો અડધી વાટકી જેટલું પાણી તમારે વધારે એડ કરી દેવાનું। તો આ પરફેક્ટ માપ છે। હવે આપણે ખીચડીમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે અને 3 થી 4 વિસલ લઈને ખીચડીને સારી રીતે બાફી લેવાની છે। 4 સીટીમાં આપણી ખીચડી સારી રીતે બફાઈને રેડી થઈ ગઈ છે। પ્રેશર રિલીઝ થાય ત્યાર પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લેવાનું અને હા, થોડાક સિંગદાણા પણ મેં પાછળથી એડ કર્યા હતા બાફવામાં, તે હું રેકોર્ડ નથી થયું। તો આ રીતના ઢીલી ખીચડી આપણે રેડી કરી લેવાની છે। હવે ખીચડીને વધારે ટેસ્ટી બનાવવા માટે એક વઘાર કરવાનો છે। તો અત્યારે મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે 1 થી 2 પાવડા જેટલું તેલ એડ કરવાનું છે અને સાથે 1 થી 2 મોટા ચમચા જેટલું ઘી એડ કરવાનું છે। તમે ખાલી ઘી કે ખાલી તેલ પણ લઈ શકો છો, પણ જો ઘી એડ કરશો તો ખીચડીનો ટેસ્ટ ડબલ થઈ જશે। હવે ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1 તજનો ટુકડો, 3 થી 4 લવિંગ અને 1 બાદિયાનું ફૂલ એડ કરી દેવાનું છે। હવે રાઈ જીરું ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં 2 સૂકા મરચાં એડ કરી દેવાના છે। હવે તેલમાં આપણે 1 કપ જેટલી ડુંગળી એડ કરી દઈશું। અત્યારે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારીને લઈ લીધી છે। હવે ડુંગળી સારી રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાં એડ કરી દેવાના છે અને થોડુંક મીઠું એડ કરીને ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું। હવે ટમેટાં સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, તો આપણે તેમાં મસાલા એડ કરી દેવાના છે। 1 ચમચી જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને સાથે 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે અને 1 મિનિટ માટે મસાલાને સારી રીતે ભૂંજવી લેવાના છે। હવે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સારી રીતે તેલ છૂટું પડી ગયું છે, તો હવે આ સમયે આપણે તેમાં બાફેલી ખીચડી એડ કરી દેવાની છે। તમે જોઈ શકો છો કે બધા વેજીટેબલ્સ જે આપણે એડ કર્યા હતા તે એકદમ આખા છે, કારણ કે આપણે મોટા રાખ્યા હતા। હવે ખીચડી એડ કરીને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। હવે આપણી ખીચડી એકદમ સરસ રેડી થઈ ગઈ છે। તો લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે। ગરમ મસાલો એડ કરવાથી
ખીચડીમાં સુગંધ સરસ આવશે. અને ગરમ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ખીચડીને થોડીક વધારે ટેસ્ટી બનાવવા માટે એક કડાઈમાં આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. અને ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં લસણવાળી ચટણી એડ કરવાની છે. જે આપણે ઘરે રેગ્યુલર ચટણી ખાંડીએ છીએ તે જ બનાવી છે. લસણવાળી ચટણીને આપણે 1 મિનિટ માટે ઘીમાં સારી રીતે ધીમા ગેસે સાતળી લેવાની છે. ખીચડી ઉપર આ રીતે લસણવાળું ઘી એડ કરવાથી ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ઘીની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો છો. આ રીતે ખીચડી ઉપર લસણવાળી ચટણી એડ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ વેજીટેબલ ખીચડી આપણી રેડી થઈ ગઈ છે. તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જો બાળકો વેજીટેબલ્સ ન ખાતા હોય તો તમે બાળકોને આ રીતે ખીચડીમાં બધા વેજીટેબલ્સ એડ કરીને તેને આપી શકો છો. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ વેજીટેબલ ખીચડી. શિયાળો આવી રહ્યો છે, બધા વેજીટેબલ્સ અવેલેબલ થશે. તો ભરપૂર ઉપયોગ કરી અને આ રીતના ખીચડી તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.